हेलो फ्रेंड्स, केम छो? आजकल अमे किचन सीरीज पर एक दिवाળી स्पेशियल नाश्तानी सीरीज लईने आव्या छीए, जेमां अवनवा नाश्तानी रेसिपी बतावी रह्या छीए, जे तमने दिवाळीमां बनाववा माटे खूब ज उपयोगी निवडशे। आजे हूँ तमारा माटे फरसी पूरीनी रेसिपी लईने आवी छुं, जेना इन्ग्रेडियंट्स અહીં લખેલા છે। तो चालो इन्ग्रेडियंट्स पण જોઈ લઈએ। અડધી ચમચી જીરું, સ્વાદ અનુસાર મીઠું, 1 વાટકી મેંદાનો લોટ, 3 ચમચી તેલ અને પલાળેલા મરી લેવાના છે। મરી એટલા માટે પલાળવાના છે જેથી કરીને થોડા ફૂલી જશે તો આપણને એનો સ્વાદ સરસ આવશે। હવે જીરું અને મરી બંનેને આપણે અધકચરા ખાંડી લેવાના છીએ, જેથી કરીને આપણને વણવામાં આસાની રહે। तो हवे आपणो खांडेलू मरी अने जीरू तैयार छे। तो हवे आपणे लोट बांधवानी तैयारी करी लई। एक वासण लई तेमां 1 कटोरी मेंदानो लोट उमेरीशुं, खांडेला मरी उमेरीशुं, जीरू, तेल, અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું। પાણી નાખ્યા વગર જ પહેલા આપણે લોટ અને બધા મસાલાને સરસ રીતના મિક્સ કરીશું। ધીરે ધીરે પાણી એડ કરીશું એટલે લોટ ઢીલો ન થઈ જાય। આપણે અહીં મીડિયમ કઠણ જેવો લોટ બાંધીશું। तो हवे आपणो लोट तैयार है। थोड़ू छेल्ले तेल नाखी अने वधारे कूणवीशुं। हवे आने आपणे 10 થી 15 मिनिट माटे रेस्ट करवा मूकी दईशुं। 10 થી 15 मिनिट पछी लोटने फरी थोड़ो कूणवी अने एमांथी आटला लोटमांथी 12 लूवा तैयार थशे। फ्रेंड्स, घणा लोकोए पूछ्युं छे के फरसी पूरी अने दोथा पूरीमां शुं फरक छे। બંને રેસીપીમાં જીરું અને મરી તો પડે જ છે, પણ અહીં થોડી અલગ રીત છે। દોથાપુરીમાં ઘી અને તેલનું મોણ જે છે એ મિક્સ કરીને વધારે નાખવામાં આવે છે, જ્યારે ફરસી પૂરીમાં છે એ તેલનું મોણ થોડું દોથાપુરી કરતાં ઓછું નાખવામાં આવે છે, કારણ કે અહીં આપણને પૂરી જે છે એ ક્રિસ્પી જોઈએ છે, જ્યારે દોથાપુરી છે આપણને અંદરથી પોચી અને સોફ્ટ જોઈએ છીએ। દોથાપુરી જે છે એ થોડી જાડી હોય છે, જ્યારે મેંદાની પૂરી જે છે એટલે કે ફરસી પૂરી એ થોડી પાતળી હોય છે। તો હવે આઈ હોપ કે તમને ફરક સમજાણો હશે। તો પૂરી વણાઈ ગઈ છે। હવે એની ઉપર આપણે ખાડા પાડી લઈશું એટલે પૂરી છે એ ક્રિસ્પી ફ્રાય કરી શકાય। ધીરે ધીરે આપણી બધી 12 મેં લુવા કર્યા હતા એમાંથી 12 પૂરી આપણે સાથે વણી લઈશું। સાઈડમાં મેં ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે। તો જોયું ને આ કેટલી પાતળી પૂરી વણી છે, જ્યારે દોથા પૂરી હોય છે એ થોડી જાડી હોય છે। તેલ ગરમ થઈ ગયું છે, મેં ચેક કરી લીધું અહીં। 1 બાય 1 આપણે બધી પૂરી તળીશું। ગેસની ફ્લેમ છે એ આપણે મીડિયમથી સ્લો રાખવાની છે, જેથી કરીને પૂરી જે છે એ લાલ ના થઈ જાય। આપણે સફેદથી ગુલાબી જેવું કલર આવે એવી પૂરી તળવાની છે। तो तैयार थवा मांडी छे पूरी। जोयुं ने केटली सरस गुलाबी जेवी पूरी थई गई छे। આવી જ રીતના બધી પૂરી તળીને આપણે તૈયાર કરીશું। મેં જે 1 વાટકી લોટ લીધો હતો એમાંથી 12 પૂરી બની છે। તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી જરૂર ગમશે।
તો તમે જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં મને તમારો ફીડબેક જરૂરથી આપજો. તો ફ્રેન્ડ્સ, આવી અવનવી રેસિપીઝ જોવા માટે અમારી ચેનલ ધ કિચન સિરીઝને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારું પેજ ફેસબુક ઉપર પણ છે, તેમાં પણ તમે મેમ્બર બનો અને નવી રેસિપી સાથે જોડાતા રહો. તો થેન્ક યુ વેરી મચ.